नमस्ते विद्यार्थी मित्रों, हूँ सु यादव कुलदीप श्री केके मोरी प्राथमिक शाला ने आ यूट्यूब चैनल पर आप सबनों हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण सात की अंदर पूर्णांक संख्याओं पहलू प्रकरण आगे वधारशू। आप स्वाध्याय 1.1 नव दाखला जो कि आज आप केटलामो जोशू 10मो दाखलो। शूँ कीधुं छे कि पाणी की टाँकी की अंदर पगथिया आवेला छे कि भाई एक पाणी की टाँकी छे एनी अंदर पगथिया छे, एक वांदरो सौथी उपरना पगथिया पर बैठो छे एटले के पहला पगथिया पर बैठो है तो पानी स्तर नवमा पगथिया पर क्या है नवमा पगथिया। कहवा मतलब ये कि भाई एक पानी की टाँकी है, शू पानी की टाँकी हमें नव पगथिया पीछे पानी आए त्या सुधी पानी आत नहीं। वांदरो से सौ पहला पगथिया पर बैठो है आना पर एक प्रश्न अपन करो तो एक कूदका में त्राण पगथिया नीचे एट्ले कि भाई जयरे वांदरो एक कूदको मरे एक कूदको मरे त्यारे त्राण पगथिया क्या आवे छे नीचे एटले के एक कूदको मारशे एटले त्राण पगथिया क्या आवशे नीचे बराबर। अने बीजो कूदको ज्यारे मारे छे त्यारे शुं थाय छे तो के भाई पछीना कूदकामां एटले के बीजा कूदकामां बे पगथिया क्या जाय छे ऊपर तो बे पगथिया पाछो क्या जशे ऊपर बराबर। तो आवी रीते चालू ज राखे छे के भाई पेला एक कूदको मारे एटले त्राण नीचे आवे पाछा बीजो कूदका में बे ऊपर जाए पाछो कूदको मारे पाछो नीचे जाए पाछो ऊपर जाए तो नवमा पगथिया तो त्यारे पूछे केटला कूदका एने मारवा पड़शे तो आपणे एना विशे जोशुं। हवे वांदरो आपणो छे थोड़ो अपलखणो छे, केवो छे अपलखणो, कई रीते अपलखणो छे तो के भाई सीधे सीधो नवमा पगथिया ऊपर आवतो नथी, ऊपर जाए सॉरी नीचे आए पछी पाछो ऊपर जाए पछी पाछो नीचे आए पछी पाछो ऊपर जाए ए रीते करे छे तो एवा एने केटला कूदका मारवा पड़शे। तो पेलो कूदको मारशे प्रथम कूदको ए मारशे त्यारे त्राण पगथिया केवा जाय छे नीचे तो भाई ऊपर हतो एक ऊपर हवे पेलो कूदको मारशे एटले त्राण पगथिया केवा जाय छे नीचे एटले क्यां आवशे सीधो चार ऊपर। केटलामा पगथिया ऊपर आवशे पहला कूदके चार चौथा पगथिया पर आवशे पछी क्यां आव्यो आए आपणे दर्शावता जशुं तो के नीचे आवे छे पछीनो जे कूदको मारशे एमां पाछो क्यां जशे ऊपर बीजा कूदकामां पाछो बे पगथिया केवो जशे ऊपर तो चार ऊपर आवी गयो तो पाछो ई बे पगथिया केवो जशे ऊपर एटले सीधो पाछो क्यां आव्यो जशे बे ऊपर तो बीजा कूदके सीधो केटलामा पगथिया पर आव्यो जशे बे ऊपर। हवे पाछा त्रीजा कूदका में क्या आवशे नीचे त्रीजा कूदका में नीचे आवशे बे ऊपर हतो ई हवे त्रीजा कूदका में नीचे आवशे केटला नीचे केटला पगथिया आवे छे त्राण पगथिया एटले एक बे अने त्राण एटले क्या आवी जशे सीधो पांच ऊपर बराबर। हवे चौथा कूदका में पाछो क्या जाय छे वांदरो ऊपर केटला ऊपर केटला स्टेप चढ़े छे तो के भाई ऊपर छे ए केटला स्टेप बे स्टेप चढ़े छे केटला स्टेप चढ़े छे बे स्टेप तो पांचे हतो अने पाछो हवे बे क्यां जशे ऊपर एटले एक अने बे एटले सीधो क्यां आवी जशे त्राण ऊपर। पांचमो कूदको आवशे एटले ई क्यां आवशे सीधो नीचे नीचे आवशे क्यांथी नीचे आवशे त्रीजा पगथियाथी नीचे आवशे नीचे केटला स्टेप आवे छे तो के भाई नीचे से त्राण स्टेप आवे छे केटलामा पगथिया उपरथी त्रीजा पगथिया ऊपर ત્રીજા પગથિયા ઉપરથી ત્રણ સ્ટેપ નીચે આવે એટલે એક બે અને ત્રણ ક્યાં આવી જાય સીધો છઠ્ઠા પગથિયા પર। હવે શું થાય છે કે પાછો ક્યાં જશે ઉપર જશે ક્યાં જશે વાંદરો ઉપર જશે કેટલામો કૂદકો મારે છે છઠ્ઠો કૂદકો મારે છે છઠ્ઠા કૂદકામાં ઉપર જશે છ ઉપર હતો અને હવે પાછો ઉપર જશે એટલે કેટલા ઉપર કેટલા પગથિયા જાય છે બે પગથિયા એટલે સીધો ક્યાં આવી જશે ચાર પર બરોબર। છ કૂદકા મેરા એણે એટલે હજી ચોથા પગથિયા ઉપર એ પહોંચ્યો હવે સાતમો કૂદકો મારશે કેટલામો કૂદકો મારશે સાતમો કૂદકો હવે ઉપર ગયો તો ક્યાં આવશે નીચે જશે હવે નીચે એ કેટલા કૂદકા આવે છે ત્રણ ઉપર ક્યાં હતો ચાર ઉપર ચાર ઉપરથી પાછો ત્રણ સ્ટેપ એ ક્યાં આવશે નીચે એક બે અને ત્રણ એટલે સીધો ક્યાં આવી જશે સાત ઉપર બરોબર। આઠમા કૂદકામાં શું થશે તો કે આઠમા કૂદકામાં પાછો ઉપર જાય ઉપર કેટલા સ્ટેપ જાય છે ઉપર બે સ્ટેપ જાય છે ક્યાં હતો સાત ઉપર સાતથી પાછો બે સ્ટેપ ક્યાં જશે ઉપર એટલે કે આ એક સ્ટેપ અને બીજું સ્ટેપ એટલે સીધો ક્યાં આવી જશે પાંચ ઉપર। નવમો કૂદકો મારશે એટલે ક્યાં આવશે પાછો નીચે એક વસ્તુ યાદ રાખું કે નીચે ત્રણ સ્ટેપ આવે છે કેટલા સ્ટેપ ત્રણ સ્ટેપ તો પાંચથી પાછો ત્રણ સ્ટેપ ક્યાં આવશે નીચે પાંચથી છ છથી સાત અને સાતથી આઠ એટલે સીધો ક્યાં આવ્યો જશે આઠ ઉપર। હવે કેટલામો કૂદકો મારશે દસમો કૂદકો દસમા કૂદકામાં આપણને ખબર છે ક્યાં જાય છે ઉપર જાય છે ક્યાં જાય છે ઉપર
નીચે આવ્યો હતો તો હવે ક્યાં જશે? ઉપર. ઉપર એ કેટલા કૂદકા જાય છે? બે કૂદકા. ક્યાં હતો? આઠ ઉપર. આઠ ઉપરથી પાછો બે કૂદકા એ ઉપર જશે, એટલે કે એક અને બે, એટલે સીધો ક્યાં આવી જશે? છઠ્ઠા. કેટલા પગથિયા ઉપર આવી જશે? છઠ્ઠા. હવે કેટલામો કૂદકો મારશે? અગિયારમો કૂદકો મારશે. અગિયારમો કૂદકો મારશે એટલે ક્યાં આવશે? નીચે આવશે. નીચે આવશે. નીચે કેટલા સ્ટેપ આવે છે વાંદરો? ત્રણ સ્ટેપ. ક્યાં હતો? છ ઉપર. છ થી નીચે આવશે એટલે છ થી સાત, સાત થી આઠ અને આઠ થી નવ. તો નવમા પગથિયા એ કેટલામાં કૂદકે પૂગે છે? અગિયારમાં કૂદકે એ નવમા પગથિયા પર પહોંચે છે. તો આપણો જે પ્રશ્ન હતો કે ભાઈ તો કેટલા કૂદકામાં પાણીના સ્તરે પહોંચશે, તો કેટલા કૂદકા આપણને મળ્યા? અગિયાર કૂદકા મળ્યા ત્યારે નવમા પગથિયા એટલે કે પાણીના સ્તરે પહોંચશે. તો આપણે લખી શકું કે ભાઈ અગિયાર કૂદકા મારતા, કૂદકા મારતા નવમા પગથિયા પર પહોંચે છે. બહુ રસપ્રદ દાખલો છે, બરોબર. હજી એક આના જેવો જ છે. પહેલા આપણે લખી લેશું પછી આગળ વધશું. તો બાળકો હવે એના પછી જે આપણે પેટા પ્રશ્ન બીજો પૂછેલો છે કે ભાઈ એ નવમા પગથિયે વાંદરો નીચે તો આવી ગયો, બરોબર, કે ભાઈ એ પાણીના સ્તર સુધી આવી ગયો એકલા દાખલામાં આપણે જોયું હતું. પણ હવે પાછો ક્યાં જાય છે? એ ઉપર. ઉપર પણ એ સીધો જતો નથી. ઉપર જવા માટે એ શું કરે છે? તો કે ભાઈ પાણી પી લીધા પછી પાછો ફરે છે. પાછો ફરે છે એટલે એ શું કરે છે કે ચાર પગથિયા ઉપર આવે છે. ચાર પગથિયા કેવો જાય છે? ઉપર. ક્યાં જાય છે? ઉપર. અહીંથી ચાર પગથિયા ઉપર જાય છે અને પાછો અહીંયાથી બે પગથિયા કેવો આવે છે? નીચે. કેવો આવે છે? નીચે. તો હવે આપણે જોઈએ કે વાંદરો ઉપર પહેલા પગથિયે પાછો ક્યારે પહોંચે. તો પ્રથમ જે એ કૂદકો મારે છે વાંદરો, પ્રથમ જ્યારે કૂદકો મારે છે ત્યારે શું કરે છે? તો કે પ્રથમ કૂદકા એ ચાર પગથિયા ઉપર જાય છે, બરોબર. તો હવે નવમાં ઉપર હતો તો નવમાંથી ચાર પગથિયા ક્યાં જાય છે? ઉપર જાય છે, એટલે સીધો ક્યાં આવી જશે? પાંચમા પગથિયે. પહેલા કૂદકે ક્યાં આવી જશે? એ પાંચમા પગથિયે, બરોબર છે. હવે બીજો જ્યારે એ કૂદકો મારે છે ત્યારે શું કરે છે? કે બે પગથિયા ક્યાં જાય છે? પહેલા ઉપર ગયો પછી બે પગથિયા પાછો ક્યાં જશે? નીચે આવશે. તો હવે બે પગથિયા નીચે આવશે એટલે ક્યાં આવશે? સીધો સાત ઉપર. ક્યાં આવશે? સાત ઉપર. હવે ત્રીજો કૂદકો મારશે એટલે પાછો ક્યાં જશે? ઉપર. ત્રીજા કૂદકા એ પાછો ક્યાં જશે? ઉપર. હવે ઉપર જશે એટલે શું થશે? કે ભાઈ સાત ઉપર હતો, હવે ઉપર એ કેટલા પગથિયા જાય છે? ચાર પગથિયા જાય છે. કેટલા પગથિયા જાય છે? ચાર, બરોબર. તો સાત થી પાછો ઉપર કેટલા પગથિયા જશે? ચાર પગથિયા. એક, બે, ત્રણ અને ચાર, એટલે સીધો ક્યાં પહોંચી જશે? ત્રણ ઉપર. ત્રીજા કૂદકે ક્યાં પહોંચશે? ત્રણ ઉપર. હવે આ પહેલો કૂદકો, બીજો કૂદકો, ત્રીજો કૂદકો ઉપર ગયો, હવે ચોથો કૂદકો છે એ ક્યાં જશે? પાછો નીચે. ક્યાં જશે? નીચે. આપણને ખબર છે કે નીચે કેટલા પગથિયા ઉતરે છે? એ પાછો બે પગથિયા. કેટલા પગથિયા ઉતરે છે? બે પગથિયા. તો ત્રણ ઉપર હતો, હવે ત્રણથી પાછો નીચે બે પગથિયા ઉતરશે એટલે ક્યાં પહોંચી જશે? સીધો પાંચ ઉપર. ક્યાં પહોંચી જશે? પાંચ ઉપર. ચોથા કૂદકે ક્યાં પહોંચી જશે? પાંચ ઉપર. હવે પાંચમો કૂદકો જ્યારે મારે છે ત્યારે ક્યાં જશે? એ ઉપર જશે. ક્યાં જશે? ઉપર. ઉપર કેટલા પગથિયા જાય છે? તો કે સાહેબ ઉપર એ ચાર પગથિયા જાય છે. કેટલા પગથિયા? ચાર પગથિયા. તો હવે પાંચ ઉપર હતો, પાંચથી પાછો ચાર પગથિયા ક્યાં જશે? ઉપર. એક, બે, ત્રણ અને ચાર, એટલે પાંચમા કૂદકે પહેલા પગથિયે પહોંચી જશે, એટલે કે હતો અહીંયા પાછો વાંદરો શું થઈ જશે? પહોંચી જશે. તો બીજા દાખલામાં આપણે શું કીધું છે? તો તે કેટલા કૂદકે ટોચના પગથિયે પહોંચશે? તો આપણે લખી શકશું કેટલા કૂદકા મારવા પડ્યા એને? પાંચ. પાંચ કૂદકે, પાંચ કૂદકે ટોચના પગથિયા પર પહોંચશે, બરોબર. એટલું લખી લેશું આપણે પછી આગળ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે એના પછીનો જે દાખલો છે, ત્રીજો જે દાખલો છે એની અંદર એ જોશું. શું કહે છે? કે પાણીની ટાંકીની અંદર પગથિયા આવેલા છે. એક વાંદરો સૌથી ઉપરના પગથિયા પર બેઠો છે અને પહેલું પગથિયું પાણીના સ્તર નવમા પગથિયા પર. આને ઉપરથી આપણે ત્રણ પ્રશ્ન પૂછ્યા છે.
तो हवे आपणे आगळ जोईए के ત્રીજો દાખલો એવું કહે છે કે નીચેની તરફના પગથિયા સંખ્યાને ઋણ પૂર્ણાંક દર્શાવે એટલે કે જ્યારે નીચે જતા હતા એને આપણે કેમાં દર્શાવશું ઋણ પૂર્ણાંક અને ઉપરના પગથિયાની સંખ્યાને આપણે ધન પૂર્ણાંક દર્શાવીએ તો તેની ચાલને દર્શાવવા માટે ભાગ 1 અને ભાગ 2 દ્વારા નીચેની બાબતો આપણે પૂર્ણ કરીશું તો પહેલી બાબત છે આપણે એ હવે જો એ શું કહેવા માંગે છે ભાઈ કે ભાઈ માઈનસ 3 પ્લસ 2 શું કહેવા માંગે છે તો આપણે જોઈએ જો કેટલા કૂદકા મેર્યા હતા 11 આપણે પહેલું યાદ હોય તો 11 કૂદકા મેર્યા હતા 11 કૂદકામાં કેવું હતું કે ભાઈ પહેલા કૂદકે ઈ ત્રણ પગથિયા ક્યાં જાય છે તો કે સાહેબ ઈ ત્રણ પગથિયા નીચે જાય છે હવે નીચેની જે ચાલ છે નીચે જે જતા હોય એને આપણે કેના વડે દર્શાવશું ઋણ પૂર્ણાંક વડે પ્લસ બીજો જે કૂદકો મારે છે ત્યારે બે પગથિયા પાછો ક્યાં જાય છે ઉપર જાય છે બરોબર છે બે પગથિયા ઉપર જશે તો એને આપણે પ્લસ વડે દર્શાવશું કોના વડે દર્શાવશું બે કૂદકા થઈ ગયા ત્રીજા કૂદકામાં પાછો 3 નીચે આવતો તો ચોથા કૂદકામાં પાછો 2 ઉપર જતો તો પાંચમા કૂદકામાં પાછો 3 નીચે આવતો તો છઠ્ઠા કૂદકામાં પાછો 2 ઉપર જતો તો પછીના કૂદકામાં પાછો 3 ઉપર આવતો તો પછી પાછો 2 નીચે સોરી 3 નીચે આવતો તો 2 ઉપર આવતો તો એમ કેટલા કૂદકા છે 1 2 3 4 5 6 7 8 9 10 અને 11 બરોબર 11 કૂદકા થયા શું કર્યું તો કે સાહેબ 3 પગથિયા જે નીચે આવ સોરી જે નીચે આવતો તો પ્રથમ આપણે જે દાખલો ગણ્યો એમાં 3 પગથિયા જે નીચે આવતો તો તેને આપણે કેવા લીધા ઋણ પૂર્ણાંક લીધા અને પછી 2 પગથિયા જે નીચે ઉપર જતો તો એને આપણે કેવા લીધા ધન પૂર્ણાંક લીધા કરી નાખીએ બધાનો સરવાળો માઇનસ વાળી સંખ્યાઓ છે બધી માઇનસ 3 માઇનસ 3 માઇનસ 3 માઇનસ 3 માઇનસ 3 અને માઇનસ 3 બરોબર બધી સાથે લખીએ માઇનસ 3 પછી પાછા માઇનસ 3 પછી પાછા માઇનસ 3 પછી પાછા માઇનસ 3 પછી પાછા માઇનસ 3 અને પછી પાછા માઇનસ 3 બરોબર છે પછી પ્લસ વાળી જે સંખ્યાઓ પછી લખીએ પહેલા પ્લસ 2 પછી પાછા પ્લસ 2 પછી પાછા પ્લસ 2 પાછા પ્લસ 2 અને પાછા પ્લસ 2 શું થશે આગળ તો કે સાહેબ માઇનસ વાળી જેટલી સંખ્યાઓ હોય એનો આપણે શું કરીએ છીએ જો અહીંથી અહીં સુધીની જે બધી જ સંખ્યાઓ છે એ માઇનસ વાળી છે એક પણ સંખ્યા પ્લસ વાળી છે બરોબર તો આનો આપણે શું કરીએ સરવાળો આ બધાનો સરવાળો શું થશે 3 ને 3 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 અને નિશાને આપણે કઈ રાખીએ છીએ માઇનસ હવે પ્લસ 18 પ્લસ આ બધાનો સરવાળો કરો 2 ને 2 4 5 6 7 8 9 10 બરોબર હવે માઇનસ 18 પ્લસ 10 શું જવાબ આવશે તો કે સાહેબ એક ઋણ નિશાની છે એક ધન નિશાની છે બાદ બાકી થઈને 10 જવાબ આવશે મોટા પદની નિશાની મોટું પદ 18 છે 18 આગળ માઇનસ છે એટલે અહીં પણ કેવો જવાબ આવશે માઇનસ 10 સોરી કેવો જવાબ આવશે 8 બરોબર છે 18 માઇનસ 10 એટલે જવાબ 8 આવશે મોટા પદની નિશાની મોટું પદ 18 છે 18 આગળ કઈ નિશાની છે માઇનસ હવે આપણું જે પૂર્ણ કરવાનું હતું ત્યાંથી આપણે પૂર્ણ થઈ ગયું હવે બી માટે જોઈએ કે એના પછી પહેલા દાખલા પછી આપણે જે બીજો દાખલો ગણ્યો તો એના માટે જોઈએ તો એ દાખલામાં કેટલા કૂદકા માર્યા હતા 5 કૂદકા માર્યા હતા એમાં પણ આવી જ રીતે કે પહેલો જે કૂદકો માર્યો તો એ 4 પગથિયા ક્યાં ગયો તો ઉપર ગયો તો હવે ઉપર જે જાય છે તો એને આપણે કેના વડે દર્શાવીએ છીએ અહીં લખેલ છે કે ભાઈ ઉપર તરફના પગથિયાને ધન સંખ્યા તો પહેલા કૂદકે ઉપર જાય છે કેટલા પગથિયા ઉપર જાય છે 4 પગથિયા પછી 2 પગથિયા પાછો બીજા કૂદકામાં ક્યાં આવશે નીચે નીચેવાળા પગથિયાને આપણે કોના વડે દર્શાવીએ છીએ ઋણ સંખ્યા વડે પાછા 4 પગથિયા ક્યાં જશે પ્લસ 4 આવશે ક્યાં જશે ઉપર પાછો 2 ક્યાં આવશે નીચે પાછો 4 ક્યાં જશે ઉપર બરોબર થઈ ગયા કેટલા કૂદકા મેર્યા હતા 5 કૂદકા 1 2 3 4 અને 5 જે નીચે જાય છે ટૂંકમાં જે સંખ્યા નીચે જાય છે એને આપણે કેના વડે દર્શાવશું ઋણ સંખ્યા અને જે સંખ્યા ઉપર જાય છે એને કઈ સંખ્યા વડે દર્શાવશું ધન સંખ્યા પછી એનું સાદુરૂપ આપી દઈએ તો 2 માઇનસ વાળી સંખ્યાઓ કઈ છે તો કે એક માઇનસ 2 અને બીજી પણ કઈ છે માઇનસ 2 પ્લસ વાળી તો કે પ્લસ 4 પ્લસ 4 અને પ્લસ 4 માઇનસ 2 માઇનસ 2 જવાબ આવશે માઇનસ 4 4 ને 4 8 9 તો 11 12 પ્લસ 12 માઇનસ 4 પ્લસ 12 એટલે જવાબ આપણો શું આવશે 12 માંથી 4 જાય તો 8
બરોબર છે. આપણે જો માગલ જવાબ હતા એક માઇનસ આઠ અને એક પ્લસ આઠ, આની અંદર જાત શું આપણે રાખવાનું છે ખાસ, કે ભાઈ અહીં લખી લઈએ છીએ કે ભાઈ જે નીચે પગથિયે આવતા હોય એને આપણે ઋણ સંખ્યા વડે દર્શાવશું. કોના વડે? ઋણ. અને ઉપર જે જાય છે એને આપણે કેના વડે દર્શાવશું? ધન વડે. બરોબર છે. તો અહીં સુધી રાખીએ આપણે આજનો લેક્ચર. હવે આપણી એકમ કસોટી નજીક આવે છે તો આ બધું આપણે એકવાર ગણશું, એકવાર ન આવડે તો પાછું ફરીવાર ગણશું, પાછું ગણશું. એકવાર તો આપણે આવડશે જ, પ્રયત્ન તો આપણે કરવા પડશે. તાર્કિક દાખલો છે બરોબર, અને આવડી જાય એવો દાખલો છે, સાવ સરળ છે, વિચારા જેવી બાબત છે. એમાં આ વસ્તુનું ખાલી જે ત્રીજો પોઈન્ટ છે એનું આપણે ખાસ ધ્યાન રાખશું. જો પહેલામાં પાછું સમજી લઈએ કે પહેલામાં અહીંયા અગિયાર કૂદકા મેર્યા હતા. કેટલા કૂદકા મેર્યા હતા? અગિયાર. હવે પહેલા કૂદકામાં ત્રણ નીચે જાય એટલે આપણે એને માઇનસ વડે દર્શાવીએ, બીજા કૂદકામાં બે ઉપર જાય છે એટલે એને આપણે કેના વડે દર્શાવીએ છીએ? પ્લસ વડે. જો નીચેને આપણે ઋણ અને ઉપરને આપણે કોના વડે દર્શાવીએ છીએ? ધન. પાછો નીચે આવે, પાછો ઉપર જાય, પાછો નીચે આવે, પાછો ઉપર જાય, પાછો નીચે, ઉપર નીચે, ઉપર નીચે, એવા કેટલા કૂદકા મારે છે? અગિયાર. તો આપણે એક વસ્તુ ધ્યાન રાખવું કે અગિયાર કૂદકા થઈ ગયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, આ સાહેબ થઈ ગયા. પછી સાદુરૂપ આપશો આપણો જવાબ આવશે, એટલે કે જે આપણો એ માગેલો હતો એ સંખ્યા કેવી થઈ જશે? અહીંથી પૂર્ણ. બરાબર આવું છે ને આપણે એની અંદર, તો માઇનસ આઠ આવે તો આ વચ્ચેની જે સંખ્યા છે એ આપણી કેવી થઈ જાય? પૂર્ણ થઈ જાય. પછી બી માટે જોઈએ કે બીમાં આપણે શું માગેલું હતું આને પૂર્ણ કરવાનું હતું, તો શું કર્યું? તો કે સાહેબ બીજા દાખલાની જ્યારે ઉપરથી જે નીચે જતો હતો ત્યારે એણે કેટલા કૂદકા માર્યા હતા? પાંચ કૂદકા માર્યા હતા. કેટલા કૂદકા માર્યા હતા? પાંચ. કેવી રીતે? તો કે સાહેબ પહેલો કૂદકામાં ચાર પગથિયા ઉપર આવે છે, આપણે ખબર છે કે ઉપર જાય એટલે કઈ સંખ્યા વડે દર્શાવીએ છીએ? આપણે ધન સંખ્યા વડે. એટલે આગળ પ્લસ લખો, ન લખો કંઈ ફેર પડે નહીં. પાછો બે નીચે જાય છે જેને આપણે ઋણ વડે દર્શાવ્યું, પાછો ચાર ઉપર જાય, બે નીચે જાય, ચાર ઉપર જાય, એવા એ કેટલા કૂદકા મારે છે? પાંચ કૂદકા. તો આપણે પાંચ સુધી લખ્યું છે બરાબર, કેટલા અંક લખ્યા છે? પાંચ અંક. એનું સાદુરૂપ આપશો એટલે જવાબ આપણને શું મળશે? આઠ. બરાબર છે. તો અહીં સુધી રાખીએ આજનો લેક્ચર. સ્તુતિ.